હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ એવીઆર ટોક્સ. અમે એવા વિડીયો બનાવીએ છીએ કે જે તમારી લાઈફને અપગ્રેડ કરે. આજે ટેકનોલોજી અને સમય સાથે માર્કેટમાં ઘણી વસ્તુ આવી ગઈ છે. આમ લોકોની કામ કરવાની એફિશિયન્સી તો વધી જ ગઈ છે, પરંતુ આગ લાગવાની ઘટનાઓ પણ વધી રહી છે, જેના કારણે ઘણી બધી દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે. આથી આવી ઘટનાઓથી બચવા લોકો ઘણી નવી તરકીબ અને મેથડ્સ લાવ્યા છે. આમાંથી સૌથી લેટેસ્ટ ટેકનોલોજી એટલે ફાયર ગન બોટલ, કે જે વેઇટલી અને યોકન છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. Once it detects them, it delivers 1.32 gallons of water per second with a throw length of 98 feet. To protect large facilities like warehouses, factories, parking lots, and stadiums. In the event of a fire, the system's UV sensor detects the UV radiation emitted. It sends alarm signals and activates the cannon for fire suppression. The infrared sensor works horizontally and vertically to position the cannon. જો તમને અમારા વિડીયોમાંથી કંઈ નવું જાણવા મળ્યું હોય તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.